हवे पत्रांक 51 सनावत तारीख 20-10-20 बुद्ध संवत 1976 प्रवृत्ति लखे थे। आ पत्र से झवेरबेन नार नार वाला कोई झवेरबेन छे एमना ऊपर छे। फक्त भावना करवी अने स्मरण कर्तव्य छे कहीं पण एमने लख्यु हशे तो प्रवृत्ति के बस फक्त भावना करो अने स्मरण कर्या करो एनु विस्मरण कदी करो नहीं एटले एनु नाम ज स्मरण छे। फक्त भावना करवी अने स्मरण कर्तव्य छे सत्पुरुषनी असातना थाय तो दोष लागे छे। कोई पण नानी पुरुषनी जाणे अजाणे पण असातना थाय तो जीवने दोष लागे छे। एना कदी अवर्णवाद बोलवानी मध्यस्थ रहेवू पण पोतानुं दापण वडे कोई ज्ञानी ना अवर्णवाद न बोलवा केम के ए अनंतानुमदनी कर्मनो भांगो छे। नानी पुरुषनी असातना ए अनंत संसार वधारी दे मतलब जाने जाने नानी संबंधी कहीं अपने विकल्प करवानी जे होय ते असत ने जाणवू खरुं पण आपणे सत ने वळगी रहेवू बाकी असत थी पछी जाण्यू के असत छे तो एनो आपणे कहीं प्रयोजन नथी। सत्पुरुषनी असातना थाय तो दोष लागे छे। आत्मा भाव थी आत्मानु कल्याण छे। आत्म भावना थी ज आत्मानु कल्याण छे। ते आत्मा पोतानो अंतरात्मा के अंतरात्मा थी कल्याण छे। ज्यां सुधी बाह्य जगतना पदार्थों में वृत्ति छे सुख बुद्धि छे रागद्वेषनो भाव छे त्यां सुधी ते बहिरात्मा छे अने सम्यक दृष्टि अंतरात्मा छे। जेने आत्मानो अनुभव थयो ते तो साचा यथार्थ अंतरात्मा अने जे व्यवहार समकित पाम्या साचा देवगुरु धर्मी श्रद्धाए ए पण पोताना आत्माना आत्माने निर्मल करवानो ज पुरुषार्थ करे छे। एम के छे ते आत्मा पोतानो अंतरात्मा ए अंतरात्म भावथी कल्याण छे। ते अंतरात्मा ए परमात्मानी भक्ति करवी जगत ने विस्मृति करी अने परम पुरुष परमात्मानी शुद्ध आत्मानी भक्ति करवी ते अंतर आत्माए परमात्मानी भक्ति करवी मन होय चंगा तो घर बैठा गंगा। एमने कोई एवी भावना दर्शन वगैरह नहीं बतावी से जवेरबेन तो प्रवशी के तमे ज्या छो त्या अंतरात्म वृत्ति करी परमात्मानी भक्ति करो तो मन चंगा तो कठोती में गंगा घर बैठा गंगा। ऋषि के भले ने तमार थी अमे त्या न आवीए के तमे के इने आवी शको तो पण मन होय चंगा ऋषि के मन होय चंगा तो घर बैठा गंगा। मन जो सत्पुरुष ना ध्यान में होय तो त्या पण भगवान पासे छे। मन होय चंगा तो घर बैठा गंगा कहवत छे ते भावता सहजात्म स्वरूप नो स्मरण करवू ऊपर थी मोह करे अने विचार न करे तो अनंता कर्म उपार्जन थाय छे। के तमारे जेवो जोग छे ते संभावे सहन करी संयोग अने त्यां बैठा बैठा पण तमे सहजात्म स्वरूपनी भावना भाव्या करो एनु स्मरण कर्या करो। केम के मन चंगा तो घर बैठा गंगा एम कहेवत छे ते भावता सहजात्म स्वरूपनो स्मरण करवू ऊपरथी मोह करे अने विचार न करे तो अनंता कर्म उपार्जन थाय छे। केम के शुभाशुभ परिणामनी धारा ऊपर बंद मोक्षनी व्यवस्था छे शारीरिक चेष्टा प्रमाणे ते नथी। ऊपरथी भले भक्ति करतो होय अने मन रागद्वेष ना भावो कषाय भावो में वर्तू हो तो बंद ते प्रमाणे पड़से। मन एव मनुष्याणाम कारणम बंध मोक्षयो बंद ने मोक्षनु कारण तो मनुष्यनु मन छे। द्रव्यमन नहीं द्रव्यमन तो विचारनु साधन छे भाव मन आत्मा पोते छे ए पोतेज राग द्वेषना भावो करे तो
खोटी गति बांधे, विभाव में कर्मों नो संग्रह करे, अने तेज आत्मा जो शुभ भाव शुद्ध ना लक्षे शुभ मा रहे तो कालांतरे तेनो आत्मा शुद्ध थी जाए। इले उपरती मोह करे ने विचार न करे तो अनंता कर्म उपार्जन थाय छे। हवे यहाँ प्रभु श्री जी चार पांच गाथाओ लखी छे, तेमा लखे छे, मने घड़ी नथी विसरता राज सद्गुरु संकट हरता, मने घड़ी नथी विसरता राज सद्गुरु संकट हरता, मने घड़ी नथी विसरता राज सद्गुरु संकट हरता। ऋषि ने मन तो एम छे के ऋषि तो कहे अमारे तो रोमे रोमे एक कृपाळु दे छे, अमे घड़ी मात्र पण एने विसरता नथी, अने ए सद्गुरु परम कृपाळु दे अमारा अनेक संकटोने हरनार छे। मने घड़ी नथी विसरता राज सद्गुरु संकट हरता, ए लखीने पछी एक बीजा पदनी चार गाथाओ लखे छे। मारी नाड तमारे हाथे हरि संभाल जो रे, मुझने पोतानो जानी ने प्रभु पद पाल जो रे, मारी नाड तमारे हाथे हरि संभाल जो रे। कोई संत पुरुष नो पद यहाँ लख्यू छे प्रभु श्री जी के हे भगवान हे कृपाळु मारी नाड तो तमारे हाथे छे, माटे हे हरि हे परमात्मा मारी तमे संभाळ लेजो, हूँ तो तमारे शरणे छू, मारी नाड तमारे हाथे हरि संभाळजो रे, मुझने पोतानो जाणीने प्रभु पद पाळजो, हूँ आपनो ज छू, आपनु शरण मैं लीधुं एम मानीने आप प्रभु पद पाळजो, आपनु जे आत्म प्रभुत्व आपने प्रगट छे अने आप प्रभु छो बधाना रक्षक छो, ये आपनु पद बरोबर पाळजो, विरुद्ध बरोबर पाळजो, अर्थात के मारी तमे अवश्य संभाळ लेजो। नाड एटले मारी स्थिति केवी, मारा भाव केवा, ये बधुं आप जाणो छो, जेम वेद नाड जोईने के ने आने कयो दर छे, कप वात पित्त कफ માં વિશેષતા કોની છે, વાતની છે, પિત્તની છે, કપની છે, નાડી વેદ જેમ કહે એમ આ મારી નાડ, મારું અંતર કેવું, મારા ભાવો કેવો, હું કેવો જીવ, એ તો બધું આપ જાણો છો, એટલે મારા માટે કયા ઔષધની કયા પ્રમાણમાં જરૂર છે એ આપ બધું જાણો છો। પછી આગળ એ જ ભામો કે છે, પથ્યા પથ્ય નથી સમજાતું દુઃખ સદૈવ રહે ઉભરાતું, મને હશે શું થાતું નાથ નિહાળ જો રે, મારી નાડ તમારે હાથે હરી સંભાળ જો રે। પથ્યા પથ્ય નથી સમજાતું, હે ભગવાન મારા માટે શું પથ્ય ને શું અપથ્ય એ મતે મને કંઈ સમજાતું નથી, દુઃખ સદૈવ રહે ઉભરાતું, કશાય ભાવોને લઈને મારા અંતરમાં દુઃખ સદૈવ ઉભરાતું રહે છે, મને હશે શું થાતું, હે પ્રભુ મને શું થતું હશે તેની હે નાથ મને કાંઈ ખબર નથી, માટે હે નાથ નિહાળજો, એટલે કે મારી સંભાળ લેજો। પથ્યા પથ્ય નથી સમજાતું દુઃખ સદૈવ રહે ઉભરાતું, મને હશે શું થાતું નાથ નિહાળજો રે, મારી નાડ તમારે હાથે હરિ સંભાળ જો રે। આ પ્રમાણે વિશેષ આગળ જણાવે છે જે આપણે આવતીકાલે 34 અને પત્રાંક છે 51, એમાં થોડું અધૂરું રહી ગયું છે તે આજે પૂરું કરી ગાથાઓ। પ્રભુશ્રીએ આ ગાથા લખી છે, બે આપણે તેમાંથી કાલે વાંચી ગયા, બાકીની મારી નાડ તમારે હાથે હરી સંભાળ જો રે, મુજને
પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે, મારી નાળ તમારે હાથે, એટલે મારું કલ્યાણ સામે છે તો આપ જાણો છો પ્રભુ, માટે મારી અવશ્ય સંભાળ લેજો, મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો, મને આપનો જાણી અને આપનું જે બિરુદ છે એ પાળજો. આપનું બિરુદ શું છે? તરણ તારણ છે. આપ તો તરી રહ્યા અને બીજાને પણ તારો છો, માટે મને અવશ્ય તારજો તમારું બિરુદ રાખવા માટે. મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે, અનાદિ વેદ્ય આપ છો સાચા, અનાદિ વેદ્ય આપ છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા, દિવસ રહ્યા છે ટાચા, વેળા વાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે, મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. અનાદિ આપ વેદ્ય છો સાચા, અનાદિ કાળના આપ સાચા વેદ્ય છો. વિતરાગ તા પ્રગટાવવા માટે આપ એક જ સમર્થ છો. અનાદિકાળથી વિતરાગ પરમાત્મા થતા આવ્યા અને એ જ આત્મભ્રાંતિ ટાળવા માટેના સાચા વૈદ્ય છે. અનાદિકાળથી, એમાં કઈ પહેલા રાગી જીવો ટાળી દેતા એમ નથી, અનાદિકાળથી વિતરાગતાથી જ રાગ જાય છે અને એ બતાવનાર આપ જ છો એનો ઉપાય. અનાદિ આપ વૈદ્ય છો સાચા, કેમ કે આપના બતાવેલા ઉપાયથી પૂર્વે અનંત જીવો આત્મભ્રાંતિ મિથ્યાત્વ કે કષાયાદી રોગને ટાળી અને શુદ્ધ સ્વભાવને પામ્યા છે અનાદિકાલથી, અને આપની પાસે સંપૂર્ણ ઉપાય છે. આમાં દુરુ જ્ઞાન નથી કે અડધે મૂકીને પછી મૂકી દે, ઠેઠ સિદ્ધ સુધી પહોંચાડી શકે એવી શક્તિ, એવો ઉપાય આપ જાણો છો, માટે આપ કોઈ ઉપાય વિશે કાચા નથી. પણ હે ભગવાન, મારા દિવસ રહ્યા છે ટાંચા, બહુ જ થોડા રહ્યા, આ મનુષ્યનો ભરોસો નથી, ઘણું ચાલ્યું ગયું, માટે મારા દિવસ બહુ ટાંચા થોડા રહ્યા, માટે વેળા વાળજો, માટે હે ભગવાન વેળા એટલે સમયસર મારું કામ થાય એવી મારી સંભાળ લેજો. મારું આયુષ્ય પૂરું નહીં થઈ જાય અને હું રહી ન જાઉં, માટે દિવસ રહ્યા છે ટાંચા વેળા વાળજો રે, એટલે કે મારી સમયસર અવશ્ય સંભાળ લેજો. અનાદિ આપ વૈદ્ય છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા, એ દિવસ રહ્યા છે ટાંચા વેળા વાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે. વિશ્વેશ્વર શું હજી વિસારો, બાજી હાથ છતાં કાહારો, મહા મુંઝારો મારો નટવર ટાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે, મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. હે વિશ્વેશ્વર, વિશ્વમાં ઈશ્વર, વિશ્વના આખા જગત ના ધણી, જગ ધણી ભગવાન, વિશ્વમાં શું હજી વિસ્તારો, હે ભગવાન મને આપ કેમ ભૂલી જાઓ છો? ભક્તિ છે ભગવાન પ્રત્યેની. વિશ્વેશ્વર શું હજી વિસારો, શું હજુ મને આપ ભૂલી જાઓ છો, મારી સંભાળ લેતા નથી. બાજી હાથ છતાં કાં હારો, આ બાજી મારા હાથમાં આવેલી છે, હું પુણ્યાને બળે આવી સ્થિતિ આવી પહોંચ્યો છું, માટે કાં હારો, મને હારી જવા ન દેશો, મારી જીત થાય એમ કરજો, અર્થાત વિષય કશાયને જીતી જાઉં આ ભાવમાં એમ કરજો, એવું મને શક્તિ આપજો, બુદ્ધિ આપજો, કેમ કે મહા મુઝારો મારો નટવર ટાળજો.
નટવરદેવ શ્રી કૃષ્ણ, મારો મહા મુજારો છે, આ મોહ મને મોહ મૂજવે છે, એટલે મને કંઈ સૂચતું નથી. અને મહા મુજારો મારો નટવર, ટાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો. વિશ્વે સરસું હજી વિસારો, બાજી હાથ છતાં કાહારો, મહા મુજારો મારો નટવર, ટાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે. કેશવ હરી મારું શું થાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, લાજ તમારી જાશે ભૂદર, ભાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે. મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. કેશવ હરી મારું શું થાશે, કેશવ રે શ્રી કૃષ્ણ, હે હરિ, કેમ કે શ્રી કૃષ્ણ મહાત્મા શ્રી કૃષ્ણ કૃપાલદેવ કયા ક્ષાયક સમયદ્રષ્ટિ હતા, આવતી 24મી માં તો તીર્થંકર પદવીને પામશે. કેશવ હરિ મારું શું થાશે, હે ભગવાન, મારા આવા કર્મોની સ્થિતિ છે તો મારું શું થશે, હું કઈ ગતિમાં ચાલ્યો જઈશ. કેશવ હરી મારું શું થશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, એટલે કર્મોના ઘાણથી શું મારો આત્મા ઘેરાઈ જશે. લાજ તમારી જશે, જો હું ઘેરાયેલો જ રહીશ આપના શરણે આવ્યો છતાં, તેમાં લાજ તમારી જશે. ભૂધર, ભૂધરદાસ કવિ કહે છે, માટે ભગવાન આ ભાળજો, એટલે મારી સંભાળ લેજો. જો આપ મારી સંભાળ ન લેશો તો આ કર્મોનો ઘાણ મારા ઉપર ફરી વળશે, હું ઘેરાઈ જઈશ. કેશવ હરી મારું શું થાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, લાજ તમારી જાશે ભૂધર, ભાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે. જેમ કે ગઢ હોય, ગઢ ગઢ એટલે કિલ્લો, એ ઘેરાઈ ગયો હોય, શત્રુ પક્ષે આવી ને ઘેરી લે, તો પછી અંદર એલો રાજા તો મૂંઝાય કે જો આખો ગઢ ઘેરી લીધો, અમે તો ક્યાંય જઈ ન શકીએ. એમ કર્મરૂપી આ ગઢ મને ઘેરી, આ સેના, કર્મની સેના મને ઘેરી ન લે, એવો આપણે અર્થ કરીએ. કોઈ છે નહીં, કોઈ રીતે સવળો અર્થ કરીએ, અસલ તો જે એમના જ્ઞાનમાં હશે તે. કેશવ હરી મારું શું થાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, લાજ તમારી જાશે ભૂધર, ભાળજો રે, મારી નાળ તમારે હાથે હરી સંભાળજો રે. મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. જેમ વૈદ હોય, આપણે એના પર વિશ્વાસ મૂકીએ છીએ, નાડી વૈદ પહેલાના હતા, તો એ નાડી જોઈને આપણને જે દવા આપે લઈ લઈએ છીએ, તેમ મારી નાળ કેવી ચાલે, એટલે કે મારામાં વાયુ વિશેષ છે કે પિત્ત વધી ગયા છે કે કફ, આ ત્રણેયના આઘા પાછા થવાથી રોગ ઉત્પન્ન થાય એમ વેદ લોકો માને આયુર્વેદમાં. એટલે મારી નાળ તો તમારા હાથે, તમને ખબર છે કે મારે કઈ જાતનો રોગ છે, એનું શું ઔષધ આપવું, અને હું તમારે શરણે આવેલો છું, એટલે કે આપ કહો એમ કરવા હું તૈયાર છું. માટે મુજને પોતાનો જાણી, હું આપનો જ છું એમ માની, આપના શરણે આવેલો જાણી, અને હવે મારું પાલન કરજો. એટલે કે મારો અનાદિનો મિથ્યાત્વરૂપી રોગ, આત્મભ્રાંતિ સમા રોગ નહીં, અને સદગુરુ વૈદ્ય સુજા નિષ્ણાત વૈદ્ય આત્મભ્રાંતિને ટાળવાના સદગુરુ છે, અને ગુરુ આજ્ઞા સમ પથ્ય નહીં, હું આપની આજ્ઞા પાડવા તૈયાર છું, આપ જે કહો તે કરવા તૈયાર છું. તો ગુરુ આજ્ઞા સમ પથ્ય નહીં, ને ઔષધ વિચાર ધ્યાન, વિચાર રૂપ ધ્યાન, આપના વચનોનો વિચાર કરું,
અને એ સિવાય બી આપ જે કરું ભક્તિ સત્સંગ સ્મરણ જે કોઈ કરવા તૈયાર છું માટે હે ભગવાન મારી આપ સંભાળ લેજો। આ પ્રમાણે આ પત્રાંક 51 પૂરો થયો। હવે પત્રાંક 52 સનાવત સંમત 1976 કલ્યાણભાઈ તથા આશાભાઈ આદિ કાવિથા એમના ઉપર છે। આ જીવને અનંતકાળ પરિભ્રમણ કરતા અનેક મનુષ્યભાવ લાધ્યા છતાં સ્વચ્છંદ અને પ્રમાદ એ બે શત્રુનો નાશ કરવા એક પ્રત્યક્ષ પ્રગટ પુરુષની આજ્ઞા જીવ જો ન ઉઠાવે તો તે સર્વ કર્મબંધથી મુક્ત થાય નહીં। પ્રભુશ્રી લખે છે કે આ આપણા આત્માને અનંત કાળથી પરિભ્રમણ કરતો આવ્યો છે, અનેક મનુષ્યભાવ લાધ્યા, અનેક વાર દસ દ્રષ્ટાંતે દુર્લભ દેવ દુર્લભ એવા માનવ દેહ પણ મળ્યા, કેમ કે અનંત અનાદિકાલથી જીવ ભટકે એટલે અત્યંત દુર્લભ એ મનુષ્યભાવ પણ અનેક વાર મળ્યો। આ જીવને અનંત કાળ પરિભ્રમણ કરતા અનંત કાળથી પરિભ્રમણ કરે તેમાં અનેક મનુષ્યભાવ લાધ્યા છતાં સ્વચ્છંદ અને પ્રમાદ એ બે શત્રુનો નાશ કરવા એક પ્રત્યક્ષ પ્રગટ પુરુષની આજ્ઞા જીવ જો ન ઉઠાવે તો તે સર્વ કર્મબંધનથી મુક્ત થાય નહીં, પોતાનું રાપણ છોડે નહીં, સ્વચ્છંદ રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ। પણ હું જાણું છું, મને ખબર છે મારા આત્માનું કલ્યાણ કરવું છે એ મારા આત્માથી જ કરું તો એમાં ગુરુની શી જરૂર, હું જાણી હું સમજું છું એમ જે અહંકાર જીવને રહ્યા કરે એ સ્વચ્છંદ એ સ્વચ્છંદ અને પ્રમાદ જ્ઞાનીઓ જે કરવાનું તે કરતા નથી, કરીશું કરીશું કરીને સમય વ્યતીત કરીએ એ પ્રમાદ આડો આવે, એમ સ્વચ્છંદ અને પ્રમાદથી આ બે શત્રુ છે એનો નાશ કરવા એક પ્રત્યક્ષ પ્રગટ પુરુષની આજ્ઞા। પ્રત્યક્ષ જેને આત્મા પ્રત્યક્ષ છે, સાક્ષાત પ્રત્યક્ષ હોય ને જ્ઞાની હોય તો એની બલિયાર છે ના નહીં, પણ ન હોય તો જેને આત્મા પ્રત્યક્ષ છે એને પ્રત્યક્ષ માની પ્રગટ પુરુષની આજ્ઞા જીવ જો ઉપાસે એટલે આત્મજ્ઞાની પુરુષની આજ્ઞા જો ઉપાસે તો તે સર્વ બંધનથી મુક્ત થાય અને ન ઉપાસે તો કદી ન થાય। પ્રભુશ્રી કે પ્રત્યક્ષ પ્રગટ પુરુષની આજ્ઞા જે સ્વચ્છંદને રોકે એ જીવ જો ન ઉઠાવે તો કર્મબંધથી મુક્ત થાય નહીં। આ કલિકાળમાં સત્પુરુષ સત્સંગ મળવો ઘણો દુર્લભ છે। આ કલિકાળમાં સત્પુરુષ સત્સંગ મળવો ઘણો દુર્લભ છે। આ જીવાત્માને તેવો જોગ મળીએ, શ્રદ્ધા રુચિ પ્રતીત આવીએ, જીવ જો પુરુષાર્થ સંભાવ નહીં કરે તો જીવનું પરિભ્રમણ મટવું દુર્લભ થઈ પડશે। જી ભયંકર કલિયુગ છે, એમાં સત્પુરુષનો જોગ મળવો સત્સંગનો જોગ મળવો કે છે ઘણો જ દુર્લભ છે। આ કળીકાળમાં સત્પુરુષ અને સત્સંગ મળવો ઘણો દુર્લભ છે। આ જીવાત્માને તેવો જોગ મળે, આપણે આવો જોગ મળ્યો છે, જોગ મળીએ એટલે મળવાથી શ્રદ્ધા કરવી રુચિ કરવી તત્વમાં પ્રતીતિ આણવી શ્રદ્ધા લાવવી એમ આ જીવાત્માને તેવો યોગ મળીએ, શ્રદ્ધા રુચિ પ્રતીત આવે, જીવ જો પુરુષાર્થ નહીં કરે। પુરુષાર્થ શું કૌંસમાં લખ્યું છે? સંભાવ, પુરુષાર્થ આગળ સંભાવનો પુરુષાર્થ જો જીવ ન કરે તો જીવનું પરિભ્રમણ મટવું દુર્લભ થઈ પડશે। જી આવી જોગવાઈ મળીએ ગમે તેવા દુઃખના પ્રસંગો આવે કે સુખના આવે તો પણ છકી ન જાય અને દુઃખમાં ધ્યાન ન કરે અને સંભાવે જો સહન કરે તો જ પરિભ્રમણ મળશે। સંભાવે આત્માનું ઘર છે। આવી જોગવાઈ મળ્યા છતાં જીવ જો સંભાવ નહીં કરે તો જીવનું પરિભ્રમણ મટવું દુર્લભ થઈ પડશે। સમતા સિવાય બીજો કોઈ 34 ક્રમાંક 52 સનાવત સંમત 1976 એમાં પ્રવશી કહે છે ધર્મ ધર્મ સર્વ દર્શન પોકારી રહ્યા છે પણ આત્મ સુખને ઉપાદે ગણી
जे जीव पुद्गल शक्ति उपेक्षित छे ते राज मार्ग ने योग्य छे जी, पण जे पुद्गल सुखना अभिलाषी अभिनिवेशी आलसू असुर दुराचारी क्लेशित कुसंस्कारी कदाग्रही होय ते राज मार्ग थी दूर जाणवा जी। प्रवशी कहे धर्म धर्म सर्व दर्शन पुकारी रहा है। दर्शन जे धर्म जे जगत में अच्छा दर्शन के एना अनेक पेटा भेद छे ए बधा एम के छे के अमे धर्म ज करीए छे, बधा धर्म अथवा सुखनो मार्ग ज अमे बताविए छे तमे बधाने, एम दरेक धर्म एम कहे छे। એટલે આનંદજીએ કહ્યું ધર્મ ધર્મ કર તો જગ સૌ ફિરે રે, ધર્મ ન જાણે હો મર્મ જિનેશ્વર। ધર્મનાથ ભગવાનના સ્થાનમાં કહ્યું 15મા ધર્મનાથ, ધર્મ ધર્મ કર તો જગ સૌ ફિરે રે, બધા ધર્મ ધર્મ કરતા જ ફરે, અધર્મ માટે એ લોકો કંઈ કહેતા નથી, અમે કે બધા ધર્મ જ કરીએ છીએ। પણ ધર્મ ન જાણે હો મર્મ જિનેશ્વર, પણ ધર્મનો મર્મ શું એ જાણતા જ નથી। જે આપણને કૃપાળુ દેવે આત્મસિદ્ધિની એક જ ગાથામાં બતાવી દીધી, છૂટે દેહા ધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મર્મ। આ ધર્મનો રહસ્ય, આપણે કે અમે ધર્મ કરીએ પણ તમારો કે દેહાધ્યાસ છૂટ્યો કે દેહાધ્યાસ વધ્યો તો તમે ધર્મ કરતા જ નથી, નામ ધર્મ છે। કેમ કે દેહમાં આત્મબુદ્ધિ ખસતી નથી, એને જ સુખશીલિયા સાતાશીલિયો બનાવવાનો જો નિરંતર પ્રયત્ન હોય તો ધર્મ છે જ નહીં। અંતરથી આસક્તિ તોડવાનો લક્ષ્ય હોય અને સ્વરૂપમાં આવવાનો લક્ષ્ય હોય ત્યાં ધર્મ છે। સ્વરૂપ લક્ષ્ય આરાધના હોય તે જ સતને પામી શકે। એટલે કે ધર્મ ન જાણે હો મર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ચરણ ગ્રહ્યા પછી કોઈને બાંધ્યો કર્મ જિનેશ્વર। અનગંજી કે ધર્મનાથ ભગવાનના ચરણને ગ્રહ્યા પછી કોઈ ન બાંધ્યો કર્મ જિનેશ્વર। જેને ખરેખર ધર્મ ભગવાનનું ધર્મનાથ કહો કે શુદ્ધ આત્મા કહો એનું શરણ લીધું તે પછી કે કર્મ જ ન બાંધે, કેમ કે ધર્મ કહે આત્મ સ્વભાવ કોઈ સતમત કી ટેક, સાચો મત જે છે એ તો ધર્મ આત્મ સ્વભાવને કે છે। જ્યાં આત્મ સ્વભાવનો લક્ષ છે, જ્યાં નિરંતર એ પ્રાપ્તિ માટે જો પુરુષાર્થ છે તે સાચો ધર્મ છે। બાકી નામ ધર્મ અને અંદર મોહ પોસાતો હોય તો એ ધર્મ નથી। એટલે ધર્મ ધર્મ કરતો જગ સૌ ફિરે, ધર્મને જાણે હું મર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ચરણ ગ્રહ્યા પછી કોઈને બાંધ્યો કર્મ જિનેશ્વર। એટલે પ્રભુશ્રી અહીંયા કહે ધર્મ ધર્મ સર્વ દર્શન પોકારી રહ્યા છે, પણ આત્મસુખને ઉપાદે ગણી, આત્મસુખને મારે તો મારા આત્માનું જે સાચું શાશ્વત સુખ છે કાયમ રહેનારું એને મારે પ્રાપ્ત કરવું છે, એના માટે ધર્મ કરવો છે। બાહ્ય ક્રિયાઓ એ સ્વરૂપ પ્રાપ્તિ માટે છે, સ્વરૂપ લક્ષ્ય આરાધના હોવી જોઈએ। એટલે પ્રવશી કહ્યું સ્વરૂપ ભક્તિમાં તન્મય રહેવું, પણ આત્મસુખને ઉપાદે ગણી જે જીવ પુદ્ગલ સુખથી ઉપેક્ષિત છે તે રાજમાર્ગને યોગ્ય છે। આત્મસુખને ઉપાદે ગણી, મારે તો આત્માનું સુખ જોઈએ, ઇન્દ્રિયોનું નહીં, એ તો અનંતવાર ભોગવ્યો પણ તૃપ્તિ થઈ નહીં। આત્મસુખને ઉપાદે ગણી જે જીવ પુદ્ગલ સુખથી ઉપેક્ષિત છે, પાંચ ઇન્દ્રિયના વિશે પૌદ્ગલિક સુખ કહેવાય, ભૌતિક સુખ કહેવાય, એનાથી ઉપેક્ષિત થઈ એટલે કે એનાથી એની અવગણના કરી, ને જે આત્મસુખને માટે પ્રયત્ન કરે તે રાજમાર્ગને યોગ્ય છે। વિતરાગનો જે મૂળ માર્ગ છે તે રાજમાર્ગ છે, રાગદેશ રહી થવાનો, એને માટે એ યોગ્ય છે જે ઇન્દ્રિય વિષયોની ઉપેક્ષા કરી મંદ વિષયને સરળતા અસહ આજ્ઞા સુવિચાર કરુણા કોમળતા આદિ ગુણ પ્રથમ ભૂમિકા આધાર, પહેલી ભૂમિકા છે વિષય કષાયોની મંદતા, કષાયો ઘટવા જોઈએ, કષાયની ઉપશાંતા, માત્ર મોક્ષ વિલાસ, ભવે ખેદ, પ્રાણી દયા, ત્યાં આત્માર્થ નિવાસ, તેને આત્માર્થી કયો કાં પછી વિષયો મંદ પડવા જોઈએ, ભલે એકદમ ન છૂટે પણ જેમ ને તેમ
रूप रस गंध स्पर्श आ पांच शब्द पांच ना विषयों मोड़ा पड़वा जोईए मंद पड़वा जोईए। પણ આત્મસુખને ઉપાધે ગણી જે જીવ પુદગલ સુખથી ઉપેક્ષિત છે તે રાજમાર્ગને યોગ્ય છે જી। પણ પ્રવૃત્તિ કે પણ જે પુદગલ સુખના અભિલાષી જેને યન કેન પ્રકારના પુદગલિક સુખ જ જોઈએ છે એનો જે અભિલાષી છે પણ જે પુદગલ સુખના અભિલાષી અભિનિવેશી એટલે મતના આગ્રહી જે મતમાં જન્મ્યા હોય એનો જ આગ્રહ રાખનારા સપનો નહીં પણ મતનો આગ્રહ રાખનારા અને આળસુ असुर असुर वृत्तियों वाला आसुरी क्रूर वृत्तियों वाला के दुराचारी दुष्ट छे आचरण जेना क्लेशित छे परिणाम जेना कुसंस्कार छे जेने एवा कदाग्रही होय ते राजमार्ग थी दूर जाणवा जी उसके ये राजमार्ग ने नहीं पामी सके। पण जे पुद्गल सुखना अभिलाषी अभिनिवेशी आळसु असुर दुराचारी क्लेशित कुसंस्कारी कदाग्री होय ते राजमार्ग थी दूर जाणवा जी। हवे बीजा पेरेग्राफ में प्रभु श्री कहे जेना हृदय में गुरु वसे छे तेने धन्य छे जी। प्रभु श्री कहे जेना हृदय में गुरु वसे छे तेने धन्य छे जी। व्यवहार में कहवाय नगुरा न रहेवू कोई न कोई गुरु करवो पण सद्गुरु करवो साचो गुरु करवो એટલે પ્રશ્ન કે જેના હૃદયમાં ગુરુ વસે છે તેને ધન્ય છે જી। કેમ કે ત્રણેય કાળમાં ગુરુ વગર જ્ઞાન થતું જ નથી। ગુરુ બિન જ્ઞાન ન ઉપજે ગુરુ બિન મિલે ન ભેદ ગુરુ બિન સંશય ના મિટે જય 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 ગુરુદેવ ગુરુદેવની જય હો જય હો। કેમ કે ગુરુ વગર જ્ઞાન થતું નથી। ગુરુ બિન જ્ઞાન ન ઉપજે ગુરુ બિન મિલે ન ભેદ જે અનાદિથી સ્વરૂપ પ્રાપ્તિ થઈ નથી જે રહસ્ય છે આ તે ગુરુ વગર નહીં મળે સદગુરુ વગર પ્રાપ્તિ નહીં થાય। ગુરુ બિન સંશય ના મીટે જે અનાદિની આત્મભ્રાંતિ રૂપી અનાદિ જે સંશયો અનેક શંકાઓ છે એ મૂળભૂત જડમૂળથી જાય નહીં ગુરુ વગર। ગુરુ બિન સંશય ના મીટે માટે ગુરુની જય હો જય હો જય હો। જેના હૃદયમાં ગુરુ વસે છે તેને ધન્ય છે જી। એક આ સંસારમાં જે કરવાનું છે તે બાકી રહી જાય છે પ્રભુશ્રી કે આ સંસારમાં જે કરવાનું છે તે બાકી રહી જાય છે। તો કે શું બાકી રહી જાય છે શું કરવાનું છે તો કે આત્મજ્ઞાન કરવાનું છે આત્માનું ભાન કરવાનું છે પોતાની ઓળખાણ કરવાની છે કે પોતે કોણ છે। એના આદિથી ભ્રાંતિ ચાલી આવે છે દેહમાં આત્મબુદ્ધિ એ હવે ટાળવી છે। તો પ્રશ્ન કે એક આ સંસારમાં જે કરવાનું છે તે બાકી રહી જાય છે ને સંસાર વ્યવસાય જે સ્વપ્નવત માયા છે સંસાર વ્યવસાય તે સ્વપ્ન જેવી માયા છે। એક તો જિંદગી નાની અને વ્યવસાય લાંબો એટલે એક સંતે કહ્યું छोटी सी जिंदगी सुपन सी माया इसमें क्यों लझाया है रे। थोड़ी सी जिंदगी पांच पचास वर्ष जीवन थोड़ी सी जिंदगी सुपन सी माया माया मोह केवा सपना जेवा सपना में आपणे राजा बनी जाइए ने जागीए त्यारे हता देवाना तेवा तेमा आपणे संसार मांड्यो આ કુટુંબ મારું આ ઘર મારું આ ધન મારું અને મરી ગયા કે કાંઈ નથી અમે બધું ગયું શું સપનું હતું કે શું હતું આપણા બાપ દાદા બધા ચાલ્યા ગયા કોણ યાદ કરે કોણ જાણે હતા કે નહીં હતા પોતાના બાપનું નામ જાણે પછી એના બાપનું કદાચ યાદ રહી જાય પછી એના શું હતું આગળ કંઈ ખબર નહીં હતા કે ન હતા કંઈ ખબર નહીં તેમાં આપણે ભૂલાઈ જવાના બધું સપના જેવું થઈ જવાનું। તેમ સુપનસી માયા સપના જેવી જ્યાં માયા છે ત્યાં આ જીવ મોહ કરીને બેઠો છે મારું છે આ આ દેહ તે જ હું છું ને આ સ્ત્રી પુત્રાદી મારા છે આ અહમ ભાવ અને મમત્વ ભાવ એ સંસાર છે। એટલે પ્રવૃત્તિ કે સંસાર વ્યવસાય જે સ્વપ્નવત માયા છે તેમાં દોડ કરી આ જીવે મારું મારું કરી મિથ્યાગ્રહ કર્યો છે જી મિથ્યા આગ્રહ ત્યાં કર્યો આ મારું
छोटी सी जिंदगी मागल नहीं दिती रह गई, थोड़ी सी जिंदगी सुपन सी माया, इसमें क्यों उलझाया है रे। तन धन जो बन छिनक में बिन से, तन धन जो बन छिनक में बिन से, इस पर मन रिझाया है रे। थोड़ी सी जिंदगी सुपन सी माया, इसमें क्यों उलझाया है रे। छोटी सी जिंदगी थोड़ी अने थोड़ा जो पति जवान 5-50 वर्ष जता वार लगती नहीं, पूरू थी गयू। हाँ मारू मारू करनारा ए बदा अहियाँ रही गया, ये चला गया, वस्तु अहियाँ ज रही गई। एम के छे आत्मा शू शू मारू मारू कर संसारे ममत्व तो भाव तारी साथ जैसे त्या दुखी करशे। ए मारापणू पछी त्या मारापणू करे, हवे तमे मारा। आवा केटलाय ने छोड़ी ने आव्या छे के जे केटली माओ ने रड़ती मूकी, अने आ भमा एवुं करवानुं आगळ पण एवुं ज करवानुं। एम ज्यां सुधी आत्मा स्वस्वरूप ने पामी सर्वकर्मोथी मुक्त नहीं थाय त्यां सुधी आज घरेड छे। फरियाद करो चार गति में अने दुख भोगव्याज करो, मारू मारू कर्या नवा नवा एक छोड़ो ने बीजू ग्रहण करो, केम के संस्कारो जीव साथे लई जाय छे। एटले अहीं कह्युं आ संसार व्यवसाय जे सपनवत माया छे जी, तेमा दौड़ करी आ जीवे मारू मारू करी मिथ्याग्रह कर्यो छे जी, ते मुमुक्षु जीवे जरूर विचारवा जेवुं छे। ते मुमुक्षु जीवे जरूर विचारवा जेवुं छे अने जागृत थवा पुरुषार्थ कर्तव्य छे जी। के हवे जागृत थवा माटे पुरुषार्थ करो, आ अनादिनी मोह निद्राने घटाड़ो, आ हूँपण ने मारापण हवे दूर करो। અને જાગ્રત થવા પુરુષાર્થ કર્તવ્ય છે જી, એક આત્માની જ ચિંતા માટે આટલો ભવ ગાળે તો અનંતા ભવનું ટળવું થાય છે જી। કૃષ્ણ કે એક આત્માની ચિંતા માટે આટલો ભવ ગાળે તો અનંતા ભવનું સાટું વળી, કૃપાલદેવ કહ્યું છે કે દેહની જેટલી ચિંતા રાખે છે તેટલી નહીં। આપણને દેહની ચિંતા છે હંમેશા, કંઈ મને કેન્સર ન થઈ જાય, કોઈ એક્સિડન્ટ નહીં થઈ જાય, કોઈ નુકસાન ના આવી જાય, એવી અનેક ચિંતાઓથી આપણે ઘેરાયેલા છીએ। સાત પ્રકારના ભય કયા? આલોક ભય, પરલોક ભય, અરક્ષા ભય, મરણ ભય, અકસ્માત ભય, એવા અનેક ભયથી ઘેરાયેલા। એ બધું કે ભૂલી જઈ, એ જેમ થવાનું તેમ થાવ, એ ચિંતા ન કરતા હવે આત્માની ચિંતા કર। એ પણ કેટલી? તો કે દેહની જેટલી ચિંતા રાખે છે તેટલી નહીં, પણ એથી અનંત ગણી ચિંતા આત્માની રાખ। કારણ અનંત ભાવ એક ભાવમાં ટાળવા છે। અનંત આ ભાવ આ ભાવમાં કાપવા હોય તો આત્માની કેટલી ચિંતા રાખવી જોઈએ, એનો પુરુષાર્થ કેટલો હોવો જોઈએ કે મારો આત્મા રાગદ્વેષના પરિણામથી ભાવ મરણથી બંધાતો તો નથી, એ જાગૃતિ રહેવી જોઈએ આપણા ભાવો ઉપર। બીજું તો બધું ઠીક છે, ઓછું વધતું મળે તો શું ફરક પડે? કોઈની પાસે 1 કરોડ રૂપિયા હોય તો કે 1 કરોડ ખાઈ શકે નહીં, અને કોઈની પાસે 1 લાખ હોય તો એ પેટ ભરે છે નહીં પેટ ભરે, કોઈ 25,000 હોય તો જીવન ચાલે। આ બધી કલ્પનાઓ છે, એમાં કંઈ સુખ નથી, સુખ સમજણમાં છે। કર્મ પ્રમાણે જે મળ્યું એમાં સંતોષ માની, અને હવે આત્માની ચિંતા રાખ કે મારો આત્મા નવીન કર્મથી બંધાય નહીં, મારે જન્મમરણથી છૂટવું છે। આ ભાવમાં એવો યોગ મળ્યો એટલે કે છે કે એક આત્માની ચિંતા માટે આટલો ભાવ ગાળે તો અનંતા ભવનું ટળવું થાય છે જી। જગતનું બોલવું ચાલવું કે પ્રવર્તવું તે કાંઈ જોવું નહીં જી। કૃષ્ણ કે જગત કેમ ચાલે, કે લોકો કેવી રીતે બોલે કે ચાલે, કે એમનું પ્રવર્તન કેવું છે, એ આપણે નહીં જોવું, આપણે કે મતલબ નથી। દુનિયા એના આખું જગત જીવ હે કર્માધીના, અચરજ કછુ ન લીના, પણ આપ સ્વભાવ મારે અબ્દુ સદા મગન મન રહે। દુનિયા ગમે તેમ કરે, ભેંસના શિંગડા ભેંસને ભારે, આપણે શું? એટલે આપ ઋષિ કહે છે કે જગતનું બોલવું ચાલવું કે પ્રવર્તવું તે કાંઈ જોવું નહીં જી। જગત સર્વ કર્માધીન પ્રવર્તે છે જી, આ કહી દીધું પુરુષ। આખું જગત બધા જીવો પોતપોતાના કર્મને આધીન પ્રવર્તે,
जगत सर्व कर्माधीन प्रवर्ते छे जी, तेमा दृष्टि नी मुक्ता दृष्टा थई मनन ध्यावंती वृत्ति मन ने विषय लावीने संभाव साधी समतोल राखी रहेवू तेनु नाम समाधि छे जी। अपने समाधि केम करवी ए बतावी के जगत तरफ जोवू नी, दुनिया जे करता हसे करता जे आपणे नी मतलब नथी। आपणे तो एटली भावना भावी सवारमां भावीए छे आलोचनामां के सुखी रहे सब जीव जगत के कोई कभी न घबरावे, वैर पाप अभिमान छोड़ जग नित्य नए मंगल गावे। बस बड़ा सुखी रहो, आपने देवी भावना भावी शकाय, बाकी ये संबंधी कोई नो कहीं दोष जोवो नहीं, दोष पोताना जोवा, अने जो आवे तो गुण जोवा, नहीं तो पोताना दोषो काढवा। एटले बीजे दृष्टि नहीं मुकता दृष्टा थी मनन ध्यावंती वृत्ति मन ने विषय लावी, आत्मा संबंधी नु मनन चिंतन करी वृत्ति ने अंदर लावी अंतर्मुख करी संभाव साधी, जे सुख दुख आवे एने समताए भोगवी लई समतोल राखी रहेवू, भावोने समतोल राखवा, हर्षमां के शोकमां न तणावू। सुख दुख तो कर्म ने आधीन बधाने आववाना छे, पण एमां तणाईने जवू बस तेनु नाम समाधि छे। आत्म परिणाम नी स्वस्थता ने श्री तीर्थंकर समाधि कहे छे। अपना भावो स्वस्थ राखवा, स्व एटले पोतामां, स्व एटले स्थित, पोताना भावो पोतामां स्थित राखवा, एनु नाम समाधि। समाधि एटले खाड़ो खोदीने अंदर 5-10 दिवस रहे ने ऊपर ढांकी दे ने ए वात नथी। आ तो जीवनना व्यवहारमां हर्षोकमां तणावो नहीं, અને પરિણામ જે કંઈ પણ ઉદય આવે સમતાએ નાતા જ સારી ભોગવી લેવા, સુખ પણ આવે લૌકિક દુઃખ પણ આવે, પણ એ બધી સુખ દુઃખ એ બંને મનની કલ્પના છે, આત્માને કોઈ દુઃખી કરી શકતું જ નથી, ગમે તેવું દુઃખનું નિમિત્ત હોય પણ આપણે મન। હવે પરમકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીનો ઉપદેશ સામર્થ્ય, પ્રભુશ્રી કહે સનાવાદ સંમત 1976 અને પાનું છે 34, એમાં કહે છે જગત સર્વ કર્માધીન પ્રવર્તે છે જી, તેમાં દ્રષ્ટિ નહીં મુકતા દ્રષ્ટા થઈ મનન ધ્યાવંતી વૃત્તિ મનને વિશે લાવીને સંભાવ સાધી સમતોલ રાખી રહેવું તેનું નામ સમાધિ છે જી। કૃપાલયની આજ્ઞા છે તમે પરિણામ સ્વસ્થ રાખો, ગમે તેવી સ્થિતિ આવી પડે તમે સ્વસ્થ રહો, સ્વભાવોને સ્વમસ્થ એટલે સ્થિત રાખો, એને રાગ દ્વેષમાં ન જવા દો, નાતા દ્રષ્ટા રહો, જે થાય છે કે જોયા કરો, પણ તમારા આત્માને દુઃખી ન કરો, હંમેશા સમતા ભાવથી સમતોલ પરિણામ રાખો સંભાવડે। જગત સર્વ કર્માધીન છે જી, તમે કોણ કોની નિંદા કરશો, જગત જીવે કર્માધીના, આખું જગત કર્મને આધીન છે, તમે પોતે કર્મને આધીન છે, તમારા કર્મો જુઓ ને, બીજાના શું કામ જુઓ છો, અચરી જ કછું નલી ના, આપ સ્વભાવ મારે અબધો સદા મગન મન રહેના, જગત જીવ હૈ કર્માધીના અચરી જ કછું અનલી ના, જગત જીવ હૈ કર્માધીના અચરિજ કછુ અનલીના, પણ આપ સ્વભાવ મારે અબધો સદા મગન મેરેના। કે ભાઈ ફલાણો એમ કેમ કરે કરે, એને આવા કર્મનો ઉદય છે, કોઈ કસાઈ છે, કોઈ દુષ્ટ છે, કોઈ દુરાચારી છે, કોઈ આસુરિક વૃત્તિ વાળો છે, છે તારે શું, એના કર્મ એને પીડે છે। આત્મા તો પ્રવૃત્તિ કે બધું પ્રભુ, જીવ તો બધા રૂડા છે પણ કર્મ કુડા છે, કુડા એવા કર્મ એ જીવો બાંધ્યા તેના ફળો ભોગવે છે, એમાં તું શું કરીશ, એ વિચારો કર્મને આધીન છે, એટલે નિંદા પાત્ર નથી દયાપાત્ર છે। એને ભગવાન સદબુદ્ધિ આપો કે જેથી એને સંસારની વૃદ્ધિ ન થાય, બાકી આપણે શું કરીશ, એ પોતે એ ભાવોને નથી ફેરવી શકો તો આપણે શું ફેરવી શકીએ, આપણે આપણા ભાવને ફેરવી શકીએ છે સ્વાધીન છે માટે, એ નથી કરતો જી, પણ બીજાનું જુએ છે, જ્યાં કંઈ પોતાનું ચાલે એમ નથી,
એટલે હંમેશા પ્રવૃત્તિ કહે જગત જીવ કર્મને આધીન પ્રવર્તે છે તેમાં દ્રષ્ટિ નહીં મૂકતા તે તરફ નહીં જોતા દ્રષ્ટા થઈ જોયા કરવું અને મનન ધ્યાવનથી એટલે આપણા આત્મા સંબંધીનું મનન ધ્યાવનથી વૃત્તિ મનને વિશે લાવી એટલે કે અંતરાત્મા થઈ સંભાવ સાધી સંભાવવાળી વૃત્તિ કેળવી અને વૃત્તિને સમતોલ રાખી રહેવું રાગમય ન જવા દેવી દ્વેષમય ન જવા દેવી એમ સમતોલ રાખીને રહેવું તેનું નામ સમાધિ છે જી પ્રવૃત્તિ આ સમાધિનો અર્થ થયો જે કૃપાલે કહ્યું આત્મપરિણામની સ્વસ્થતાને શ્રી તીર્થંકર સમાધિ કહે છે તેનો આ ભાવ આપણને પ્રવૃત્તિ સમજાવ્યો કે તમારા ભાવોને સમતોલ રાખો સ્વસ્થ રાખો સ્વ એટલે પોતામાં ત એટલે સ્થિત બીજામાં જવા ન દો બીજા પ્રત્યેના કંઈ વિચાર ન કરો જે ઉદયમાં આવે સમતાએ ભોગવો એનું નામ જ સમાધિ તે સમાધિ કરવાની પરમ કૃપાળુ દેવની આજ્ઞા છે તે ભૂલવું ન જોઈએ પ્રવૃત્તિ કહે છે આવી સમાધિ પરિણામોની સ્વસ્થતા રાખવાની પરમ કૃપાળુ દેવની આજ્ઞા છે તે ભૂલવું ન જોઈએ તે વાત લક્ષમાં રાખી આપણે આપણું કરવું કૃપાલદેવે કહ્યું તો પ્રવૃત્તિ કે હવે આ વાત લક્ષમાં રાખીને આપણે આપણું કરવું તે વાત લક્ષમાં રાખી આપણે આપણું કરવું વિભાવના નિમિત્ત સામું ન જોતા માત્ર પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપમાં દ્રષ્ટિ રાખી રહેવાની કૃપાળુ દેવે ભલામણ કરી છે એ નિશાન ચૂકશો નહીં એ નિશાન ચૂકશો નહીં વિભાવના નિમિત્ત સામું ન જોતા વિભાવ આત્મા સ્વભાવ મૂકીને જે કંઈ પણ કરે બધો વિભાવ જ છે એ વિભાવ રાગદ્વેષના જગતમાં અનંત નિમિત્તો છે એ સામું ન જોતા માત્ર પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપમાં જ દ્રષ્ટિ રાખી પોતે સહજ આત્મ સ્વરૂપ છે શુદ્ધ આત્મ સ્વરૂપ તેમજ દ્રષ્ટિ રાખી રહેવાની કૃપાળુ દેવે ભલામણ કરી છે એ નિશાન ચૂકશો નહીં એટલે કે સ્વરૂપની વિસ્મૃતિ કરશો નહીં એટલે આપણને મંત્ર આપ્યો તેનું નામ જ સ્મરણ મંત્ર સ્મરણ જેનું વિસ્મરણ ન થાય જે પોતાનો મૂળ સ્વભાવ છે એનું હંમેશા સ્મરણ રહે તેથી એનું નામ આપ્યું એટલે કે કૃપાલદેવે આ કહ્યું છે કે શુદ્ધ આત્મ સ્વરૂપમાં જ પોતાના તેમો દ્રષ્ટિ રાખી રહેવાની કૃપાલદેવે ભલામણ કરી છે એ નિશાન ચૂકશો નહીં ઉપયોગ એ આત્મા છે તે ધર્મ છે જ્ઞાન ઉપયોગ જાણવું દર્શન ઉપયોગ જોવું એ બી આત્માના જ ગુણધર્મો છે ધર્મ એટલે સ્વભાવ વસ્તુ સ્વભાવો ધમ્મો એટલે જાણવું દેખવું એ આત્માનો ધર્મ છે સ્વભાવ છે એટલે આત્મા હંમેશા જાણજો જાણ જાણ જોજો કરે એમાં કોઈ પાપ નથી સિદ્ધ જો પાપ હોય તો સિદ્ધ ભગવાન બધાથી પાપી થઈ જાય વિશેષ કેમ કે એ તો આખા કેવડીઓ આખા જગતને જુએ જાણવા જોવામાં દુઃખ દોષ નથી પણ જોઈને કે જાણીને રાગદ્વેષ કરે છે એ મોટો દોષ છે એટલે પ્રવૃત્તિ કે ઉપયોગી આત્મા છે તે ધર્મ છે તેમાં દ્રષ્ટિ પ્રેરજો કે હું તો નંદ નાન દર્શન સુખ વિરીનો સ્વામી છું વધુ શું લખવું તે કંઈ સૂચતું નથી પ્રવૃત્તિ લખે છે વધુ શું લખવું તે કંઈ સૂચતું નથી એટલે કહી દીધું કે આત્મા તરફ દ્રષ્ટિ રાખજો તમે સહજાત્મ સ્વરૂપ છે ભૂલશો નહીં તેમજ એ જ ધર્મ છે એ જ તમારો સ્વભાવ છે નાતા દ્રષ્ટા પણ એ ભૂલશો નહીં પણ વધુ શું લખવું એ કંઈ સૂચતું નથી આ જગતનું બીજું નામ દુનિયા એટલે બે ન્યાય છે જેમ બે ન્યાય અંદર કંઈ ને બીજું કંઈ આ જગતનું બીજું નામ દુનિયા એટલે બે ન્યાય છે મોટે ભાગે તે ગાંડી છે અને થોડા જ ભાગે દહી છે મોટે ભાગે તે ગાંડી છે અને થોડા જ ભાગે દહી છે એમ બે ન્યાય છે જી તેમાં આંગળીને ટેરવે ગણાય તેવા વિરલા થોડા ડાયા છે જી
आंगळी ने टेरवे गणी लीए तेटला जीवो मांड डाया हशे नानीओनी दृष्टि में। जेम के बाल के 20 लाख नी वस्ती पण तेमां खरेखर नव तत्व ने जाणनारा केटला हशे अने ए रीते आचरनारा खरा केटला हशे तो के आंगळी ने टेरवे गणी लीए तेटला पण मांड हशे एवी काल स्थिति थई गई छे। तेम प्रभुशी के छे दुनिया गांडी जगत भगत ना रस्ता जुदा सौ सौ मां तलीन हो एक बीजा ने गांडा माने जाने अक्कलहीन हो अक्कलहीन अक्कलहीन अहो जगतवासी अने भगत भगत एम माने छे के आ जगतवासी जीव गांडा छे। केम तो के आवो अमूल्य मानवदेह मळ्यो सत्पुरुष मळ्या तो पण एने पोताना आत्महित करवू सूचतू नथी अने तुच्छ नजीवी एवी भोगविलासनी के आ धनादिनी संपत्तिमां पड्यो छे भेगू करवामां आखू जीवन निरर्थक गाळे एम भगत एम माने छे के आ जगतवासी जीवो गांडा आवेला अवसरनो लाभ लई शकता नथी। ज्यारे जगतवासी जीव शू कहे के आ भगत लोको गांडा छे कि जे आवो मनुष्य भमळ्यो इंद्रियो बधी साबूत छे खावा पीवानी सामग्री मळी पैसा मळ्या तोय भोगवतो नथी। एटले जगतवासी एम के आ भगत लोको गांडा के आवेलो अवसर सुखनो ए एमो सुख माने खावू पीवू जो एम करता नथी एटले आ भगत लो गांडा अने भगत लोको आ जगतवासी ना गांडा के तुच्छ एवी आ विषयो ना आदिकाल थी अनंत वार भोगव्या छतां तृप्त थतो नथी अने आ मानव देह तो कोईक ज वार मळे एवी मोक्ष माटेनी मळी सामग्री पण व्यर्थ कोई देवी छे अने आवो मूर्ख शिरोमणी कोण। एम जगत भगत ना रस्ता जुदा सौ सौ मां तली पेलो भगवानी भक्ति मां लीन अने पेलो इंद्रिय सुख मां लीन। जगत भगत ना रस्ता जुदा सौ सौ मां तली न हो एक बीजा ने गांडा माने जाने अक्कल ही न हो। एम प्रवशी के दुनिया ना बे न्याय छे एक मोटे भागे ते गांडी छे ने थोड़ा ज भागे डाही छे एम बे न्याय छे जी तेमा आंगणी ने टेरवे गणाय तेवा विरला थोड़ा डाया छे जी। जे जीवात्मा पोताना ज दोष देखी पर प्रत्ये नजर नहीं देता पोतानुज करशे तेवा ज भाव मा घणो विचार काळ जाय तेम वर्षे तेने आत्मभाव थसे जी बीजू जोता बीजू थाय छे जी। जे जीवात्मा पोताना ज दोषो जोई पर प्रत्ये नजर नहीं देता बीजाना दोषो तरफ नजर नहीं आपता पोताना आत्मानु कल्याण करशे अने तेवाज भावमो घणो काळ गाळशे मारा दोषो केम जाय एना माटे जे प्रयत्न करशे तेवा जीवात्माने आत्मभाव थशे जी ते आत्मभावने पामशे पोताना दोषो जोई अने दोषोने दूर करशे ते आत्मभाव पामशे जी। बीजू जोता बीजू थाय छे जी बीजू कई जोवा योग्य नथी। नान ध्यान वैराग्यमय उत्तम जहां विचार ए भावे शुभ भावना ते उतरे भव पार। कृपाल देना वचनो एना प्रभु श्री लख्या छे पत्र मां नान ध्यान वैराग्यमय उत्तम जहां विचार ज्ञान ध्यान युक्त इतले नान सहित वैराग्यमय चित्तनी स्थिरता होय चित्त स्थिर होय साथे सम्यक ज्ञान नु बळ होय सत्पुरुषना वचन नु बळ होय अने साथे वैराग्य भाव होय अने एवा टाणे उत्तम विचारो जो एने आवता होय तो एवी शुभ भावना थी प्राणी भव सागर थी पार उतरी जाय छे। सम्यक ज्ञान जोईए वैराग्य जोईए चित्तनी स्थिरता जोईए तेना कारणे उत्तम विचारो आवशे अने तेवी शुभ भावना वडे प्राणी संसार रूपी समुद्र थी तरी जशे। नान ध्यान वैराग्यमय उत्तम जहां विचार ए भावे शुभ भावना ते उतरे भव पार। हवे बीजी गाथा मां के छे गई वस्तु सोचे नहीं आगम वांछा नाही वर्तमान वर्ते सदा सो ज्ञानी जग माही।
कई वस्तु सोचे नहीं, वीतीता ही विसारी दे। जे भूतकाल में बनी गई भूली जा, हवे एने याद करवाती कई फल नहीं। वीतीता ही विसारी दे, कई वस्तु सोचे नहीं, जे पति गयो भूली जा। अने आगम वांछा नहीं, भविष्य काल में मारे आ मेळवू छे के एम करूँ ए बधुं भूली जा। भविष्यनी वात भविष्यमां रहेवा दे, पण वर्तमान वर्ते सदा सो ज्ञानी जगमाय। पण वर्तमान कालमां मारे केम वर्तवू, एटले के आजनो दिवस केम आत्मार्थे गाळवो, सारी रीते एने पसार करवो, बस ए जो। तो आजे शुभमां काळ गाळीश तो कालनो दिवस सारो थवानो ज छे। એટલે વર્તમાન વર્તે સદા સો જ્ઞાની જગમાય। જ્ઞાની પુરુષો હમણાંનું જોઈએ છે, હમણાંનો સમય કેમ ઉત્તમ રીતે પસાર કરું, પછી બે વર્ષ પછી એ કરીશ એમ નહીં, ભવિષ્યનું કંઈ જોઈએ નહીં, ભૂતકાળમાં કંઈ યાદ કરીને જે થયું તે। પણ ગઈ વસ્તુ સોચે નહીં, આગમ વાંછા નહીં, આગમ એટલે ભવિષ્યની ઈચ્છા નહીં, વર્તમાન વર્તે સદા સો જ્ઞાની જગમાય, તે જગતમાં જ્ઞાની પુરુષ છે। એટલે આજનો દાડો આપણે સારી રીતે આત્માર્થી કાઢીશું તો કાલનો સારો જવાનો છે। એટલે વર્તમાન સુધારવું, ભવિષ્યની બહુ ચિંતા કરવી નહીં। આ પ્રમાણે વિશેષ આપણે આવતીકાલે હવે પૂજ્ય શ્રી પરમ પૂજ્ય પ્રભુશ્રીજીના ઉપદેશ સામર્થમાં પાન 35 આમાં પ્રભુશ્રીજી આ પત્રાવલી ચાલે છે। 52મો પત્ર કૃપા પ્રભુશ્રીએ લખેલો કોઈ મુમુક્ષુ ઉપર, તેમાં ગાથાઓ લખે છે, ગઝલ લખે છે, જે એમને ખૂબ ઉત્તમ લાગી, તે જાણે બીજા ભાવીઓ પણ એને જાણે, એટલે એ પત્રમાં ટાંકે છે। એટલે કોઈ બાપુ નામના કોઈ સંત થયા હશે એમ લાગે છે, બાપુ એમ કે છે, એમની ત્રણ ગાથાઓ અહીંયા લે છે પ્રભુશ્રી। એમ કે છે ભગવાનને કે હે પ્રભુ, ભગવાનને બાપુ કહીને બોલાવે છે, હે બાપુ, આખી દુનિયા ભલે દુશ્મન બની જાય પણ તમે અમારા પર કદી કોપાયમાન થશો નહીં। આખી દુનિયા ભલે અમારી દુશ્મન બની જાય પણ હે પ્રભુ, તમે અમારા કોઈ દિવસ દુશ્મન બનશો નહીં, અમારા પર અમારા દોષો જોઈને અમારા પર કોપ કરશો નહીં। ભલે દુશ્મન બને દુનિયા તમે ના કોપશો બાપુ, ભલે દુશ્મન બને દુનિયા તમે ના કોપશો બાપુ, અમીમય આંખ ક્યારી માયા મલના રોપશો બાપુ। અમીમય આંખ ક્યારી, આપની આંખ કેવી છે? અમીમય, અમૃત જેવી છે, દયા દ્રષ્ટિથી ભરપૂર છે, એવી આપણી આંખમાં અમલ ના રોપશો બાપુ। હે પ્રભુ, અમારા પ્રત્યે અમલ એટલે ઝેરનો ભાવ કદી લાવશો નહીં, કે આ તો દુષ્ટ છે એને બોલાવવા જેવો જ નથી, એવો ભાવ અમારા પ્રત્યે કદી લાવશો નહીં, કેમ કે અમે તો અનંત દોષથી જ ભરેલા છે અને આપની દ્રષ્ટિ તો હંમેશા દયામય છે, એવી જ રાખજો। ભલે દુશ્મન બને દુનિયા તમે ના કોપશો બાપુ, અમીમય આંખ ક્યારી માય અમલના રોપશો બાપુ, કેમ કે તમારી જ્યાં દયા દ્રષ્ટિ સદા ત્યાં છે અમી વૃષ્ટિ, તમારી જ્યાં દયા દ્રષ્ટિ સદા ત્યાં છે અમી વૃષ્ટિ, બને સ્નેહી સકલ સૃષ્ટિ સદા હૃદય વસો બાપુ। હે પ્રભુ, તમારી જ્યાં દયા દ્રષ્ટિ પડે છે ત્યાં સદા અમૃતનો જ વરસાદ વરસે છે, એટલે તમારી જેના પર કૃપા થઈ તે તો નિહાળ થઈ ગયો, એટલે તમારી જ્યાં દયા દ્રષ્ટિ સદા ત્યાં છે અમી વૃષ્ટિ, ત્યાં અમૃતની વૃષ્ટિ વરસે, બને સ્નેહી સકળ સૃષ્ટિ, જેના પર તારી કૃપા થાય તેને પ્રત્યે તો આખી સૃષ્ટિ સકળ સૃષ્ટિ સ્નેહી બની જાય ની, બને સ્નેહી સકળ સૃષ્ટિ માટે હે પ્રભુ સદા હૃદય વસો બાપુ। માટે હે બાપુ, ખરેખરા બાપે છે તમે, એવું માતા જ પિતા
त्वमेव त्वमेव भ्राता च सखा त्वमेव त्वमेव विद्या द्रविणम त्वमेव त्वमेव सर्व मम देवदेव। तेम निम्ने के जे बापू हे प्रभु आप सदा हमारा हृदय में अभी निवास कर जो, सदा हृदय वसो बापू। फरी के छे अमारा दोष ना जोसो दयालो दुर्गुणो दोषो, अमारा दोष ना जोसो दयालो दुर्गुणो दोषो, हमें तो आपना छोरो सुबुद्धि आप सो बापू, हमें तो आपना छोरो सुबुद्धि आप सो बापू। अमारा दोष ना जोसो, हे भगवान मैं तो अनंत दोस्ती ज भरेलाल छे, दोष तरफ दृष्टि करशो मां, पण अमने अमारा दुर्गुणों ने दोषो दोजो, हमें तो अनंत दोस्ती भरेला पण अमारा दोषो केवी रीते नाश पामे एवो कई उपाय करो। बाकी दोष तरफ जोशो तो कोई दिवस मने बोलावो नहीं, मारे मोढ़ू नहीं जो एवो हूँ छू। अमारा दोष ना जोसो दयालु, तमे तो दयालु छो, दीन दयाल छो, दयालु दुर्गुणो अमारा दोष ना जोसो दयालु दुर्गुणो दोषो, हमें तो आपना छोरो सुबुद्धि आप सो बापू। आपड़ो बालक होय कहीं अपराध करो होय तो कहीं एने बाहर न मुकी दे जा निकली जा, बाप होय तो इन्हें समझावे कि भाई जो आवी भूल न कराए तो आवी भूल करे बहु दुखी थीश, फिर सुधरी जा, एम तारू भलू छे, हूँ तने कहू छू, बीजो कोई तने कहसे नहीं बची, एम गमे ते रीते समझावे तेम तमे तमे तो आपना छोरू छीए, अमे आपना बाळक छीए, अमे आप अमारा बाप जेवा छो, सर्वस्व छो, माटे अमने सुबुद्धि आपो, सद्बुद्धि आपो, अमे तो दुर्बुद्धि वाळा छीए नादीथी, माटे अमने हवे सद्बुद्धि आपो के जेथी सम्यक मार्ग ने अनुसरीए। अमारा दोष ना जो सदयाळु दुर्गुणो दोषो, अमे तो आपना छोरो सुबुद्धि आप सो बापू। आ प्रमाणे त्रण गाथा एमनी लीधी, वड़ी कोई बीजा संत नी आखी छ गाथा अहीं प्रभुशि टाँके छे, एमां पण प्रभु प्रत्ये अत्यंत प्रेम बतावे छे कि हे भगवान तमारू तो आप सर्वस्व छो, एमां ए घणा सुंदर भावो भर्या छे। तेमां प्रभुशि कहे छे એટલે આ ગાથાઓ ટાંકે છે, એ પણ છે ગઝલ જ પણ કોઈ બીજાની છે। ખપી જવું પ્રેમમાં તારા સમર્પણ એ અમે કહીએ, ખપી જવું પ્રેમમાં તારા સમર્પણ એ અમે કહીએ, દફન થવું શેરીમાં તારી અમારો स्वर्ग ये कहिए। खपी जाऊं प्रेम मां तारा, ले जगत भूली ने हे प्रभु तारा प्रेम मां ज लीन रहूं, तेने अमे समर्पण कहिए छे। हे भगवान मैं आपनु शरण लीधू, आप मारा सर्वस्व छो, ये खरो भाव जो प्रगट्यो होय तो के छे जगत ने भूली जाए अने पर प्रेम प्रवाह बढ़े प्रभु से, एवो भाव होय तो के छे के तारा प्रेम मोज लीन रहू, सती स्त्री नी जेम ए ज्या होय त्या एने पति मगज मां होय एनी दृष्टि बीजे क्या जाय नहीं, तेम खपी जवू प्रेम मां तारा समर्पण ए अमे कहीए, अमे तो एने समर्पण कहीए छे के बस तमारा प्रेम मां तारा प्रेम मां निश्चदिन लीन रहू। अने बड़ी केवू कहू કે આ શરીર છે ત્યાં સુધી તો તારા પ્રત્યે જ પ્રેમ રાખીશ, અને એક દિવસ એવો આવશે ત્યારે આ શરીર છૂટી જશે, મૃત્યુ થશે ત્યારે પણ આ મારા શરીરનું દફન તું જે શેરીમાં રહે છે તે શેરીમાં મર્યા પછી પણ અમારું દફન થાય તો અમારા માટે તો એ જ સ્વર્ગ છે।
अर्थात मर्या पछी पण मैं तमारी पासे ज रहिए, अर्थात तू ज्यां छे त्यां अमे रहिए, बस एमोज अमने तो आनंद छे। केम के तारा प्रत्ये एवो प्रेम होय तो सत प्राप्त थाय। दफन थवुं शेरीमां तारी अमारू स्वर्ग ते कहिए, अमारे ऊपरनू स्वर्ग नहीं, तू ज्यां छे त्यां अमारा आ कफननू दफन था, अमारा माटे तो ए स्वर्ग छे। कपी जाऊं प्रेम मा तारा समर्पण, ए अमे कहिए दफन थवुं शेरी मा तारी अमारो स्वर्ग, ए कहिए दरस तारू श्रवण तारू अने तू माज गुम थावु। दरस तारू एले तारा दर्शन करवा के तारा बोधनु श्रवण करूं, तारू दर्शन श्रवण पण तारू, अने तू माज गुम थावू अने तारा प्रेम माज खोवाई जाऊं, लेकिन तारा प्रत्ये प्रेम करता जगत भूली जाऊं, गम्मे ते जप तप क्रिया के शास्त्राध्ययन करीने एकज कार्य सिद्ध करवानू छे, ते ए के जगतनी विस्मृति करवी अने सतना चरण मारे, सत्पुरुषना चरण मारे हूँ बधु भूली ने। एटले अहींया आई कह्युं दरस तारू, दर्श जे दर्शन, दरस तारू श्रवण तारू अने तू माज गुम थावू, तारा प्रेम ज खोवाई जाऊं गुम थावू। परम प्रज्ञान ने मुक्ति धर्म ने अमे कहिए, जगत ने भूली तारा प्रेम में खोवाई जाऊं तेने ज अमे परम प्रकृष्ट ज्ञान कहिए छे, अथवा तेने ज अमे मुक्ति कहिए छे। आवी प्रेम भक्ति आवी दुर्लभ छे, एटले कृपाल के मुक्ति आपवामां भगवत कृपण नथी, भक्ति आपवामां कृपण छे। लेवो लोभ शा माटे हशे, तो के मुक्ति सुलभ छे पण आ भक्ति दुर्लभ छे। भक्ति एटले प्रेम, ए प्रेम जीवने संसारमां अनंत प्रीति पड़ी छे, ए त्यांथी छूटती ज नथी, तो पछी अहीं केवी रीते लागे प्रेम रूपी मूड़ी संसारमां वेरायेली, એ જ્યાં સુધી ત્યાંથી ભેગી કરે નહીં ત્યાં સુધી સત્પુરુષ સાચો પ્રેમ આવતો નથી, અને સાચો પ્રેમ ન આવે ત્યાં સુધી ભગવત પ્રસન્ન થાય નહીં, અર્થાત એને મુક્તિ મળે નહીં, એની વૃત્તિ બહાર જ ભટક્યા કરે છે। પરમ પ્રજ્ઞા અને મુક્તિ પણ તેને જ કહીએ, ધર્મ એને અમે કહીએ, અને તારા પ્રેમમાં ખપી જવું એને જ અમે ધર્મ કહીએ છીએ। धर्म के आत्म स्वभाव को ये स्व स्वभाव ने पामानो मार्ग पण तारा प्रेम में खपी जाऊं, एले के तारी भक्ति में लीन रहूं। दरस तारू श्रवण तारू अने तू माज गुम थावू, परम प्रज्ञाय ने मुक्ति धर्मये ने अमे कहिए। अगलनी तीजी गाथा में कहे छे, तू ज्यां रहे छे ते महलोमां, ते महलोनी गड़ीमां सफर करवी तेने अमे सहनशाही एटले बादशाही कहीए छे। अमारा जेवा पामरोने तमे आ जो अहीं रहो छो एवा महालो महलो एनी गड़ीमां जो अमने फरवानुं मळे तो अमे अमारी जातने बादशाही मानीए, के अमारा जेवा पामर जीवोने तमारी पासे सफर करवानी मळी, रहेवानुं मळ्युं, के भले गमन करवानुं मळ्युं। सफर तारी गड़ी माते सहनशाही अमे कहिए, सफर तारी गड़ी माते सहनशाही अमे कहिए, रहेऊं चिंतवने तारा परा भक्ति अमे कहिए। अने ताराज गुणों ना चिंतवन मा हमेशा रहेऊं तेने ज अमे परा भक्ति कहिए छे, हमेशा तारा गुणों में ज लीन रहेवुं तेने अमे पराभक्ति कहीए छे। रहेवुं चिंतवने तारा एटले तारा गुणोना चिंतवन में रहेवुं पराभक्ति अमे कहीए, आत्मा ने परमात्मा नुं एक रूप थई जवुं ते पराभक्तिनी छेवटनी हद छे, एटले तारी भक्तिमां ज निरंतर लीन रहेवुं तेने अमे पराभक्ति कहीए छे।
वड़ी कहे छे, हे परमात्मा, ना जे परमात्मा ते तो तारा मां छे, अने तू परमात्मा मां छे, पछी परमात्मा ने क्या शोधवा जवानु छे? हे श्री गुरु, तारा हृदय में परमात्मा वसे छे, अने परमात्मा ना हृदय में तू वसे छे, केम के तू साचा मार्ग नो उपासक छे, एटले परमात्मा पण तारे वस छे। तू मा छे जे मा पछी सो शोधमू तेने, पछी परमात्मा ने क्या शोधवा जवानु छे? परमात्मा तो तारा हृदय मां छे। भगवान महावीर नो हृदय कोणे जाण्यु? कृपाणु देवे जाण्यु। तेम तू मा जे छे जे अने तू छे जेमा पछी शुं शोधवू तेने, खबर नहीं तेज गफलत छे। पण जेमा परमात्मा रहेला छे एवा आपना शुद्ध स्वरूपना नी आज सुधी मने खबर ज नथी के तू परमात्मा स्वरूप थयेलो छे, एनी ज मने खबर ज नथी, अने ए ज गफलत छे, अथवा एने ज अमे अज्ञान कहीए छे। तू परमात्मा स्वरूप ने पामेलो पुरुष होवा छतां हूँ तने ओळखी न शक्यो, एने ज अमे अज्ञान कहीए छे। तू मा छे जे तू छे जे मा पछी सो शोधवू तेने, खबर नहीं तेज गफलत छे अगर अज्ञान ते कहिए, खबर नहीं तेज गफलत छे अगर अज्ञान ते कहिए। चरण नो स्पर्श करता भले अमारु शीत कपाई जाए, आपना चरण नो स्पर्श करवाथी अथवा आत्मी आज्ञा में रहेवाथी भले मारु शिर कपाई जाए तो पण प्रेमीना प्रेम ने खातर अमारु शिर कपाई जाए तो पण अमने मान्य छे, एटले के तारी आज्ञा ने नहीं तोड़ू, भले मृत्यु थई जाए मरणनी छेली घड़ी सुधी तने ज वळगी रहीश, एवो भाव छे। चरम चुमता कपाव्यू शिर सनमना प्रेम ने खातर, चरम चुमता कपाव्यू शिर सनमना सनम एटले प्रेमी, सनमना प्रेम ने खातर समर्पण ए अमे कहिए, पराभक्ति जये कहिए। तेने अमे साचू समर्पण कहिए छे कि एक वार आज्ञा उपास्या पछी भले मृत्यु थाय तो अमे अंगीकार करीशुं, पण आपनी आज्ञा नो भंग नहीं करिए, समर्पण ये अमे कहिए, पराभक्ति जे कहिए, एने अमे पराभक्ति पण कहिए छे। छेल्ली गाथा में कहे छे, तारा प्रेम मां दीवाना बनी जाऊं, घेला बनी जाऊं, तारा शरण मां प्राण के तन मन धन अर्पण करवा, अथवा कायम ने माटे तारी गुलामी स्वीकारवी, એટલે તારી આજ્ઞામાં જ રહેવું, તેને અમે સનમનો રાહ એટલે પ્રેમીને મળવાનો માર્ગ કહીએ છે। દીવાનું ઘેલું તુજ પ્રેમી ત્વદર્પિત પ્રાણ તન મન ધન, દીવાનું ઘેલું તુજ પ્રેમી ત્વદર્પિત પ્રાણ તન મન ધન, ગુલામી कायमी तारी सनमनो राह ए कहिए, गुलामी कायमी तारी सनमनो राह ए कहिए, तारी गुलामी स्वीकारवी, एटले के आप कहो तेम ज करूं, गुलाम होय तो सेठना कया प्रमाणे वर्ते तेम आपनी आज्ञा प्रमाणे ज वर्तूं, एवी गुलामी कायमनी तारी स्वीकारूं, एने अमे सनमनो राह कहीए छे। सनम एटले प्रेमी ने मळवानो ए खरो मार्ग कहीए छीए, अर्थात आपना शुद्ध स्वरूप ने पामवानो मार्ग ए ज के हमेशा तारी आज्ञामां जो सत्पुरुषनी आज्ञामां रहेवानो, जेनो दृढ़ निश्चय वर्ते छे अने जे ते निश्चय ने आराधे छे तेने ज ज्ञान सम्यक परिणामी थाय छे, तेने ज ज्ञान सम्यक रीते परिणमे, वातोथी वड़ा न थाय
પણ એની પ્રમાણે આજ્ઞા પ્રમાણે જે વર્તે તો તે વસ્તુ તેને અવશ્ય પ્રાપ્ત થાય. આ પ્રમાણે બાકીનું આગળ આવતીકાલે.